નમસ્કાર એન્જલ એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. વૈદિક મેથ્સમાં આજે આપણે બીજો ટોપિક પ્લેસ વાઇઝ એડિશન. એડિશન એટલે કે સરવાળો. આજે આપણે સરવાળો જોઈશું. આપણે જનરલી સરવાળો કઈ રીતે કરતા હોઈએ? 6 ને 5 11 1 વધી 6 ને 7 7 ને 5 12. આપણે જનરલી સરવાળો આ રીતે કરતા હોઈએ છીએ, પણ વૈદિક મેથ્સમાં આપણે સરવાળો કઈ રીતે કરશું જેથી ઝડપથી થઈ શકે? 6 ને 5 11, 6 ને 5 11. હવે આપણે અહીંયા બે અંક છે, આપણે પહેલો જે છે એમ બેઠો આ બીજો અંક છે બાજુની સંખ્યામાં પ્લસ 1 પ્લસ 1 કેટલા થશે 2 અને આ રીતે જવાબ. બીજો દાખલો 546 પ્લસ 671. 6 ને 5 11, 7 ને પ્લસ 4 7 ને 4 11, 6 ને 1 7. હવે આપણે ગોઠવી આ એક જ અંક છે તો બેઠો છે. અહીંયા પહેલો અંક અહીંયા આવશે 1, આ બીજો અંક છે બાજુની સંખ્યામાં પ્લસ 1 પ્લસ 1 એટલે કેટલા થશે 2 અને આ 1. 6 ને 5 11, 7 ને 3 10, 8 ને 4 12. અહીંયા આપણે ગોઠવી દઈએ. પહેલો અંક કેટલો છે 2, આ 1 ને આ 0 માં ઉમેરો 0 પ્લસ 1 એટલે 1, આ 1 ને આ 1 માં 1 પ્લસ 1 એટલે 2 અને અહીંયા આવશે 1. દાખલો જવાબ થશે 1212. એ રીતે અહીંયા ચાર અંકનો સરવાળો છે. 2 પ્લસ 1 એટલે 3, 8 પ્લસ 4 એટલે 12, 5 ને 5 10, 7 પ્લસ 7 એટલે 14. તો આપણે ગોઠવી દઈએ. પહેલો અંક કયો છે 4, 1 પ્લસ 0 એટલે 1, 1 પ્લસ 2 એટલે 3, 1 પ્લસ 3 એટલે 4. આપણો સરવાળો 4314. અહીં આપણે જોઈએ 8 ને 9, 6 પ્લસ 4 એટલે 10, 6 પ્લસ 3 એટલે 9, 8 પ્લસ 2 એટલે 10, 8 પ્લસ 2 એટલે 10. આપણે ગોઠવી દઈએ. પહેલા આવશે 0, 1 પ્લસ 0 એટલે 1, 1 પ્લસ 9 એટલે 10 નું શૂન્ય અને 1 આપણે અહીંયા આવશે. 1 પ્લસ 0 એટલે 1, 1 પ્લસ 9 એટલે 10. અહીં આપણે જોઈએ અહીંયા કઈ સંખ્યા નથી એટલે આપણે 0 લઈએ. 7 પ્લસ 0 એટલે 7, 4 પ્લસ 2 એટલે 6, 5 પ્લસ 7 એટલે 12, 8 પ્લસ 2 એટલે 10, 5 પ્લસ 3 એટલે 8. ગોઠવી દઈએ આપણે. પહેલો અંક 8, અહીંયા 0, 1 પ્લસ 2 એટલે 3, 1 પ્લસ 6 એટલે 7 અને અહીં આવશે 7. હવે અહીંયા જોઈએ કેટલા અંકની સંખ્યા જો 1 2 3 4 5 6 7 7 અંકની સંખ્યા છે. તો આપણે 3 સેકન્ડમાં જવાબ આવી જાય. 7 ને 4 11, 6 ને 5 11, 7 ને 3 10, 6 ને 1 7, 2 ને 1 3, 4 ને 2 6, 6 ને 4 10. ગોઠવી દઈએ. આ 0, 1 ને 6 7, આ એક જ સંખ્યા છે 3 7, અહીંયા 0, આ 1 ને બાજુ 1 પ્લસ 1 એટલે 2, 1 પ્લસ 1 એટલે 2, અહીંયા આવશે આ 1. આ જવાબ સિમ્પલ છે. આવા બીજા દાખલાની રકમ બનાવી પણ તમે પ્રેક્ટિસ કરી શકો છો. જો તમારે પરીક્ષિકાની જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબરો તમારું નામ લખીને અમને WhatsApp કરો તો અમે તમને બીજી વર્કશીટ પણ મોકલી શકીએ.